આપણે એક્સરસાઇઝ જોઈએ આપણે થર્ડ ચેપ્ટરમાં. હવે આ લાસ્ટ પાર્ટ છે એક્સરસાઇઝ તમને હું કરાવી, પછી હું તમને એમસીક્યુ સોલ્વ કરવા માટે આપીશ. ઓકે, બીજા બધા મેં ટ્રાય કરતો ન આવડે આપણે પાછા સોલ્વ કરશું. What is the basic theme of organization in the periodic table? So અત્યારે બેઝિક થીમ છે, મેં હું તમને સમજાવું કે એલિમેન્ટ્સ છે એ બધાને આપણે એરેન્જ કરીએ. સો એલિમેન્ટ્સ આર એરેન્જ્ડ બાય ફિઝિકલ એન્ડ કેમિકલ પ્રોપર્ટીઝ. સો એ ફિઝિકલ અને કેમિકલ પ્રોપર્ટીઝ થી આપણે એટમ્સ છે, એલિમેન્ટ છે, આપણે એરેન્જ કરીએ. પણ એનો મેઇન જે થીમ છે એ શું છે? એટોમિક નંબર. સો આપણે એને એરેન્જ કરીએ છીએ એટોમિક નંબર થી એને એરેન્જ કરીએ છીએ. Which important property first આવી ગયું કે એને ફિઝિકલ ઓર કેમિકલ પ્રોપર્ટી ઓફ એલિમેન્ટ્સ છે એના ડિપેન્ડન્ટલી આપણે એટોમિક નંબર છે એનાથી આપણે periodic table in the element ને એરેન્જ કરીએ. Which important property did Mendeleev use to classify the elements in his periodic table? તો Mendeleev નું periodic table છે એને કઈ રીતે એરેન્જ કર્યું? તો એટોમિક માસ થ્રુ એને એરેન્જ કર્યું. હવે કોઈ પણ એનર્જી પોતે and did he stick to that? No, Mendeleev not stick to that because so some elements એનો molecular weight આમ તો atomic weight. so atomic weight છે એમાં થોડી કરેક્શન હતું કે બેરિલિયમ હતો એનો જ આપણે વાત કરી. બેરિલિયમ હતો એનો એટોમિક વેઇટ છે સ્ટાર્ટિંગમાં 13 મળ્યો હતો, પછી આફ્ટર એને કરેક્ટ કરીને 9 લીધા હતા. સો 13 ની નોંધ હતો. સો એનાથી આપણે એટમ છે એનાથી આપણે બેરિલિયમને ત્યાં સેટ ન કરી શકીએ, એટલે એમાં થોડીક છે એ મિસ્ટેક આવતી હતી, એમાં ભૂલ આવતી હતી. એ ભૂલોને કરેક્ટ કરીએ તો એ આપણે સુધારી શકીએ. એટલે એનાથી એને સ્ટીક નહોતો થઈ શક્યો. એટલે પરમાણુ ભાર એટોમિક વેઇટ એને સ્ટીક નહોતો કરી શક્યો. બરાબર? એટલે સેકન્ડ આન્સર એમ આવશે કે મેન્ડેલીવ છે એનું જે પીરિયોડિક ટેબલ છે એ એટોમિક માસ રિલેટેડ હતું, પણ એને સ્ટીક નહોતો થઈ શક્યો. નોટ સ્ટીક ટુ ધેટ બીકોઝ એટોમિક વેઇટ ની અંદર લોસ આવતો, એટોમિક વેઇટ ની અંદર છે એ કરેક્શન આવતું હતું. સો એનાથી જ્યારે એટોમિક વેઇટ છે એનાથી કોઈ એલિમેન્ટને ગોઠવવા જઈએ તો એમાં ભૂલ આવતી હતી, એટલે એને સ્ટીક ન થઈ ગયું. What is the basic difference in approach between Mendeleev's periodic law and modern periodic law? So Mendeleev's periodic law છે એટોમિક માસ રિલેટેડ હતો, modern periodic law છે એટોમિક નંબર રિલેટેડ હતો. બરાબર? On the basis of quantum number, justify that sixth period of periodic table should have 32 elements. તો આપણે 3.4 નો આન્સર છે અહીંયા જોઈએ છીએ. છે અહીંયા sixth period હોય તો sixth period ની અંદર શું આવે? 6s 6p 4 and 5. so અહીંયા 6s આવશે, 4f આવશે, 4 and 5, 5b આવશે અને 6p આવશે. તો જેની અંદર 6 પીરિયડ આવે એમાં આવું આવે. કારણ કે જો ફર્સ્ટ પીરિયડ તો 1s આવે, સેકન્ડ હોય તો 2s 2p આવે, થર્ડ હોય તો 3s 3p આવે, 4 હોય તો 4s 4p, ઇન બિટવીન 3d આવે, 5s 5p હોય તો 4d આવે અને 6s 6p હોય. એટલે આ ફર્સ્ટ રો છે, આ સેકન્ડ, થર્ડ, ફોર્થ, 5 અને આ સિક્સ્થ રો છે. હવે s ની અંદર ટોટલ નંબર ઓફ ઇલેક્ટ્રોન 2 આવે, p f માં 14 આવે, d ની અંદર 10 આવે અને p ની અંદર 6 આવે. તો 16 અને 14 ને 30 ને 30 માં 2 એડ કરો એટલે નંબર ઓફ ઇલેક્ટ્રોન જે 32 થાય. એટલે 32 ઇલેક્ટ્રોન આવશે. In term of period and group, where would you locate the element Z114? હવે Z114 ની વાત છે, આપણે ખબર છે 118 હોય તો 18 ગ્રુપમાં આવે, 117 હોય તો 17 ગ્રુપમાં આવે, 116 હોય તો 16 માં આવે, 115 હોય તો 15 આવે. તો 114 છે એ 14 ગ્રુપમાં આવે. સો ns2np4 ns2np2 એની ઇલેક્ટ્રોનિક કોન્ફિગરેશન થાય. બરાબર? એટલે 114 તો ઇન ટર્મ ઓફ પીરિયડ એન્ડ ગ્રુપ વેર ઇટ શુડ ક્યાં લોકેટ થયેલું હોય. 114 એલિમેન્ટ છે એ આપણે જોઈએ તો એ લાસ્ટ 7 ગ્રુપમાં આવે, 7s2 7p2 આવે. એટલે એ 14 ગ્રુપમાં આવે અને 7th રો માં આવે અને એ એલિમેન્ટ છે આપણી માટે શું હોય? u ફ્લેવોવિયમ આવશે, ફ્લેવોમોડિયમ, ફ્લેવોવિયમ આવશે આપણી માટે. કોપરનિશિયમ પછી આવશે. બરાબર? 7s2 7p4 થાય, વચ્ચે 5 અને 6 આવે, 5
5 એ 14 હોય ને 6b 10 હોય આવું થાય 7s2 7b2 બરાબર અહીં આવશે આપણા માટે રેટોન 4 7th પીરિયડ અને 14 ગ્રુપ આ 86 82 82 ને 82 ને આ 86 માં 88 90 અને 90 માં 10 over 10 100 141 114 થઈ ગયું હવે આગળ જઈએ એટોમિક નંબર રાઇટ એટોમિક નંબર થર્ડ પીરિયડ અને 17 ગ્રુપ બરાબર તો થર્ડ પીરિયડ અને 17 ગ્રુપ હોય તો થર્ડ પીરિયડ હોય તો જો ફર્સ્ટ પીરિયડ હોય તો આપણી માટે હાઇડ્રોજન ને હીલિયમ છે સેકન્ડ પીરિયડ હોય તો લિથિયમ ટુ નિયોન છે થર્ડ પીરિયડ હોય તો આપણી માટે સોડિયમ થી સ્ટાર્ટ કરીને આર્ગોન સુધી છે તો આ 18 છે સો 17 માં પણ આવશે ક્લોરીન આવશે સો ક્લોરીન આવશે તો એ થર્ડ પીરિયડ માં છે અને એટોમિક નંબર છે એ 17 થશે 17 ક્લોરીન નિયોન કોર 3s2 3p5 ઓકે એટોમિક નંબર 17 ક્લોરીન element named by Lawrence Berkeley Laboratory and Seaborg Group so element na name આ આખા ગ્રુપ આપેલા સો એ લોરેન્સ બર્કલે લેબોરેટરી છે એના પરથી લોરેન્સિયમ આવે છે તો લોરેન્સિયમ ઉપરથી આપણા માટે આવે છે Lr103 અને સીબોર્ગ ઉપરથી આવે છે 106Sgc બોર્ગિયમ why do elements in the same group have similar physical and chemical properties તો સેમ ગ્રુપ હોય એમાં નંબર ઓફ ઇલેક્ટ્રોન આઉટર મોસ્ટ ઓર્બિટ માં સેમ હોય આઉટર મોસ્ટ ઓર્બિટ માં નંબર ઓફ ઇલેક્ટ્રોન સેમ હશે સો એની ફિઝિકલ અને કેમિકલ પ્રોપર્ટીઝ કેવી થશે સેમ થશે કારણ કે નંબર ઓફ ઇલેક્ટ્રોન સેમ હશે તો એનો ગેઇન અને લોસ એ બંને સેમ થાય સપોઝ કે ફર્સ્ટ ગ્રુપ છે આલ્કલી મેટલ તેમાં આઉટર મોસ્ટ ઓર્બિટમાં 1 ઇલેક્ટ્રોન તો ઈઝીલી 1 ઇલેક્ટ્રોન રિમૂવ કરે 17 ગ્રુપ ને લઈ લો તો ns2np5 હોય તો એની આઉટર મોસ્ટ ઓર્બિટમાં 7 ઇલેક્ટ્રોન હોય તો ઇલેક્ટ્રોન ઈઝીલી 1 ઇલેક્ટ્રોન ગેઇન કરી શકે તો એની પ્રોપર્ટીઝ અને કેમિકલ પ્રોપર્ટીઝ અને એની ફિઝિકલ પ્રોપર્ટીઝ છે ઓલમોસ્ટ સેમ હોય બરાબર What does atomic radius and ionic radius really mean to you? So atomic radius છે એ સેન્ટરના ન્યુક્લિયસ થી આઉટર મોસ્ટ ઓર્બિટ માં જે ઇલેક્ટ્રોન છે ત્યાં સુધીનું ડિસ્ટન્સ છે અને આયોનિક રેડિયસ છે એટલે એ પોઝિટિવ એટલે કેટાયન છે ઓર નેગેટિવ હોય તો એનાયન છે પોઝિટિવ હોય તો કેટાયન ને નેગેટિવ હોય તો એનાયન છે એ પોઝિટિવ કે નેગેટિવ આયન હોય એમાં ન્યુક્લિયસ થી એનું ડિસ્ટન્સ છે બરાબર સો આયોનિક રેડિયસ માં જો પોઝિટિવ આયન થશે તો એની રેડિયસ છે ડિક્રીઝ થાય અને નેગેટિવ થાય તો એની રેડિયસ ઇન્ક્રીઝ થાય બટ એટોમિક રેડિયસ તો ફિક્સ જ છે કે ન્યુક્લિયસ ટુ આઉટર મોસ્ટ ઓર્બિટ માં ઇલેક્ટ્રોન છે ત્યાં સુધીનું એનું ડિસ્ટન્સ સો આયોનિક રેડિયસ છે એમાં એવું બની શકે કે આ મેટલ છે એમાં A પ્લસ હોય એટલે ઇલેક્ટ્રોન લોસ કર્યો તો એના કરતા A મોટું હશે અને એના કરતા A માઈનસ હોય તો E મોટું હશે બરાબર how do atomic radius vary in a period and in a group how do you explain the variation હવે તમે વિચાર કરો કે હું વાત કરું છું Li Na K Rp Cs હવે તમે ઉપરથી નીચે આવશો એટલે શું હશે અહીંયા 2s1 3s1 4s1 5s1 6s1 બરાબર તો નંબર ઓફ ઓર્બિટલ્સ છે એ ઇન્ક્રીઝ થતું જાય ન્યુક્લિયસ થી ડિસ્ટન્સ ઇન્ક્રીઝ થતું જાય તો એ એમાં વધારો થાય અને તમે જો લિથિયમ બેરિલિયમ બોરોન કાર્બન નાઇટ્રોજન ઓક્સિજન ઓર ફ્લોરિન તમે લેફ્ટ ટુ રાઈટ જશો સો લેફ્ટ ટુ રાઈટ તમે જશો તો એનું ઇફેક્ટિવ ન્યુક્લિયસ ચાર્જ ઇન્ક્રીઝ થાય સો એનું વોલ્યુમ ડિક્રીઝ થાય સો વોલ્યુમ ડિક્રીઝ થશે આનો વોલ્યુમ છે ઇન્ક્રીઝ થશે સો લિથિયમ ટુ તમે ફ્લોરિન તરફ જશો તો વોલ્યુમ ડિક્રીઝ થશે અને તમે ગ્રુપમાં આવશો તો વોલ્યુમ ઇન્ક્રીઝ થશે સો ટોટલ આપણે ત્યાં ક્વેશ્ચન છે એક્સપ્લેન કર્યા તમારે એને લખવાનું થશે આ તમારે એને લખવું પડશે વ્યવસ્થિત ઓકે હવે આપણે જોઈએ છે આપણે 10 પછી આગળ જોઈએ 11th થી આપણે સ્ટાર્ટ 3.11 થી આપણે આગળ સ્ટાર્ટ કરીએ isoelectronic species name a species that will be isoelectronic with each of the following atoms or ions so isoelectronic species કોને કહેવાય so atoms હોય એની અંદર normally એનો number of electron are same પછી પોઝિટિવ આયન હોય કે નેગેટિવ આયન પણ એમાં number of electron are same
So isoelectronic no means છે number of electrons are same. હવે છે F માઈનસ હોય. હવે F માઈનસ હશે તો એના સિમિલર કયા આવશે? કારણ કે આમાં લખ્યું છે કે species will be isoelectronic with each of the following atoms or ions. So F માઈનસ હોય તો આપણા માટે Na પ્લસ આવે, Mg પ્લસ 2 આવે, Al પ્લસ 3 આવે, O માઈનસ 2 આવે, N માઈનસ 3 આવે. આર્ગોન હોય Cl માઈનસ આવે, K પ્લસ આવે, Ca પ્લસ 2 આવે, Sc પ્લસ 3 આવે. સપોઝ કે Mg પ્લસ 2 હોય તો સેમ આ, અને કે Mg પ્લસ 2 એટલે 12 માંથી 2 કટ થશે એટલે નંબર ઓફ ઇલેક્ટ્રોન 10. તો 10 એટલે બધા આવશે. એક Mg પોતે નો આવે પણ એ સિવાય except Mg plus 2, F minus, Na plus, Al plus 3, O minus 2 and N minus 3. Rb plus હોય તો આ Rb means 37. 37 માંથી 1 છે એ કટ થશે એટલે તો 36. 36 means krypton, fluoride, F minus, or strontium, Sr plus 2. Okay. હવે N minus 3, O minus 2, F minus, Na plus, Mg plus 2 and L plus 3. What is common in them? So common શું છે એમાં? Isoelectronic છે. કારણ કે 7 માં 3 * 10 થશે, 8 માં 2 * 10 થશે, 9 માં 1 * 10 થશે, 11 માં 1 કટ કરો 10 થશે, 12 માંથી 2 કટ કરો 10 થશે, 13 માંથી 3 કટ કરો તો 10 થશે. So what is common in them? So each of the isoelectronic species, they all are isoelectronic species. And is then in order of increasing in ionic radii. તો ionic radii ના ઓર્ડર માં આપણે અરેન્જ કરવા હોય તો આપણે આમને જ કરી શકીએ એમ છે, કારણ કે એ પ્રમાણે જ અહીંયા આપણે બુકમાં એ રીતે લખેલું છે કે હાઈએસ્ટ આના માટે આવશે, આ લોએસ્ટ છે અને આ માટે હાઈએસ્ટ છે. Explain why cations are smaller and anions are larger than parent atom. So એ parent atom કરતા લાર્જ હોવાનું મેઇન રીઝન છે કે આપણે એક્ઝામ્પલ લઈએ સોડિયમ. સો સોડિયમ છે એટમ પાસે 11 પ્રોટોન 11 ઇલેક્ટ્રોન છે, 11 પ્રોટોન and 11 electrons, but when Na plus, so 11 proton same but electron number of electron is 10. So first of all કે 11 પ્રોટોન છે અને 11 electrons નું attraction of force હોય 10 નથી. So attraction of force decrease. So attraction of force decrease થશે એટલે આપણા માટે શું થશે? બરાબર, તો એ કેટાયન છે સ્મોલ થશે. હવે સપોઝ કે આપણે ફ્લોરિન લઈએ તો ફ્લોરિન 9 છે, 9 પ્રોટોન અને 9 ઇલેક્ટ્રોન. હવે ફ્લોરિન F માઈનસ ફ્લોરાઇડ એટમ, સો 9 પ્રોટોન જ હશે પણ ઇલેક્ટ્રોન નંબર ઓફ ઇલેક્ટ્રોન 10 થશે. તો પહેલા 9 પ્રોટોન અને 9 ઇલેક્ટ્રોન નું એટ્રેક્શન ઓફ ફોર્સ હતું, એ એટ્રેક્શન ઓફ ફોર્સ છે એ શું થયું? વધ્યું. તો એટ્રેક્શન ઓફ ફોર્સ વધે એટલે શું થશે? બરાબર ને? એટલે એના માટે એની સાઈઝ છે વધશે, સાઈઝ લાર્જર થશે. તમને ખબર જ છે કે આ 64 હોય તો આ 136 છે, સોડિયમ છે 186 છે, તો એમાંથી આપણને 95 થશે. ઓકે. પછી છે what is the significance of the terms of isolated gaseous atom? So isolated gaseous atom નો મીનિંગ એવો છે કે એમાં કોઈ એવો કેમિકલ બોન્ડ, આયોનિક બોન્ડ, કોવેલેન્ટ બોન્ડ, પોલર કોવેલેન્ટ બોન્ડ એવું કોઈ ફોર્મ નથી થતું. સો ઈ પોતે કેમિકલ બોન્ડ થી કોઈ પણ ટાઈપના કેમિકલ બોન્ડ હોય એનાથી ઈ અલગ હોય, ઈ સેપરેટ થઈ ગયેલો હોય, આઇસોલેટ થયેલો હોય. બરાબર, એટલે એ આપણી માટે આઇસોલેટેડ ગેસિયસ એટમ વાપરવામાં આવે. કારણ કે આઇસોલેટેડ ગેસિયસ એટમ હશે તો ઈઝીલી ઇલેક્ટ્રોન ગેઇન ઓર લોસ કરી શકશે. બરાબર, કારણ કે એની પાસે કોઈ બોન્ડ બનેલ નહીં હોય. અને ગ્રાઉન્ડ સ્ટેટ છે તો ગ્રાઉન્ડ સ્ટેટ નો એવો મીનિંગ છે કે જેમાં લોએસ્ટ એનર્જી સ્ટેટ હોય. સો લોએસ્ટ એનર્જી સ્ટેટ છે એટલે એને ગ્રાઉન્ડ સ્ટેટ કહેવાય. બરાબર, તો what is the significance of terms isolated gases? એટલે કોઈ પણ જાતમાં કેમિકલ બોન્ડ નથી હોતો એટલે ઈઝીલી ઇલેક્ટ્રોન ગેઇન ઓર લોસ કરી શકે. એવી રીતે ગ્રાઉન્ડ સ્ટેટ છે. સો ગ્રાઉન્ડ સ્ટેટ હોય એટલે આપણા માટે શું થયું? એ ગ્રાઉન્ડ સ્ટેટ છે એટલે એમાં મિનિમમ એનર્જી હોય એવી સ્ટેટ છે એટલે ગ્રાઉન્ડ સ્ટેટ કહેવાય. પછી એનર્જી ઓફ એન ઇલેક્ટ્રોન ઇન ધ ગ્રાઉન્ડ સ્ટેટ ઓફ ધ હાઇડ્રોજન એટમ ઇઝ, તો હાઇડ્રોજન એટમ ની ગ્રાઉન્ડ સ્ટેટમાં એનર્જી છે એ -2.18 × 10⁻18 જૂલ છે. સો
તો હવે એ ગ્રાઉન્ડ સ્ટેટમાંથી એનર્જીને તમારે રિલીઝ કરવી છે હાઇડ્રોજનમાંથી, તો તમારે એની એનર્જી છે આપવી પડે કે -2.18 × 10⁻⁻18. સો આની એનર્જી માઈનસ છે. હવે તમે એને રિલીઝ કરવા માટે એનર્જી આપશો એ માઈનસમાં રહેશે, કારણ કે ઇલેક્ટ્રોન છે એની ગ્રાઉન્ડ સ્ટેટ છે. એનર્જી ઓફ એન ઇલેક્ટ્રોન ઇન ધ ગ્રાઉન્ડ સ્ટેટ ઓફ હાઇડ્રોજન એટમ. હવે કેલ્ક્યુલેટ ધ આયોનાઇઝેશન એન્થાલ્પી. તો આપણે એને એનર્જી આપી છે, તો એ માઈનસ માઈનસ છે પ્લસ થશે એટલે 2.18 × 10⁻18 થશે. સો એ જૂલમાં છે. બટ આપણે જે આન્સર લાવવાની ટર્મ્સ ઓફ જૂલ પર મોલ. સો મોલ છે એની માટે એવોગાડ્રો નંબરનો યુઝ કરવો પડે. એવોગાડ્રો નંબર છે એનાથી તમે મલ્ટીપ્લાય કરો એટલે એ શેમાં આવી જશે? મોલના ફોર્મમાં આવશે. એટલે 6.022 × 10⁻23 એને એડ કરવું પડે. આને સપોઝ કે 2.2 લઈ લો અને આ 6.02 છે. આપણી માટે 13.2 આન્સર આવે. હા, અને આપણે આને જૂલ પર મોલમાં લખી શકીએ. 1.32 કરો તો 10⁶ આવે. સો આટલો આન્સર આવે. એટલે જ્યારે જૂલ પર મોલ કીધું હોય ત્યારે આપણે એવોગાડ્રો થી મલ્ટીપ્લાય કરીએ છીએ. હવે આ તમને ખબર જ છે કે લિથિયમ પછી B પછી Be આવે, O પછી N આવે. તો એમાં લખ્યું છે explain why Be has higher delta IH than B. તો તમને ખબર જ છે કે Be હોય ત્યારે હિલિયમ કોર 2s2 છે. સો s ઓર્બિટલ કમ્પ્લીટલી ફિલ્ડ છે, અને અહીંયા B હોય ત્યારે હિલિયમ કોર 2s2 2p1 છે, તો આને ઈઝીલી રિમૂવ કરી શકાય. સો B કરતા B ની એનર્જી વધારે હોય. પછી O has a lower delta IH than N and F. સો એનું રીઝન છે કે નાઇટ્રોજન હોય, સો હિલિયમ કોર 2s2 2p3 છે. ઓક્સિજન હશે તો હિલિયમ કોર 2s2 2p4 છે. એન્ડ ફ્લોરિન હશે તો હિલિયમ કોર 2s2 2p5 છે. સો 5 હશે અને 3 હશે તો 3 હાફ ફિલ્ડ છે. અને ઓક્સિજન હશે તો એની અંદર જે આવશે એ આપણા માટે 1 2 3 અને 4 આવશે. સો એ ઈઝીલી લોસ થઈ શકે. જ્યારે આની અંદર એને લોસ કરવા માટે એનર્જી વધારે જોઈએ. આ તો હાફ ફિલ્ડ છે એટલે આના માટે હાઈએસ્ટ એનર્જી જોઈએ. સો ઓક્સિજનની એનર્જી છે લોઅર છે, એનું મેઇન રીઝન છે એની એમાં જે p બ્લોકમાં ઇલેક્ટ્રોન છે ગોઠવાયેલા છે. હવે Na અને Mg ની ફર્સ્ટ IE હોય તેમાં Mg ની વધારે છે, ફર્સ્ટ આયોનાઇઝેશન એન્થાલ્પી. બટ જો સેકન્ડ આયોનાઇઝેશન એન્થાલ્પી તમે ચેક કરો તો Na ની વધારે છે અને Mg ની ઓછી છે. એનું રીઝન છે આપણે જોઈએ. Na છે જ્યારે Na છે ત્યારે એ પોતે નિયોન કોર 3s1 છે, અને Mg છે એ ત્યારે નિયોન કોર 3s2 છે. મારે ફર્સ્ટ ઇલેક્ટ્રોન રિમૂવ કરવો હોય તો આ s માં 1 ઇલેક્ટ્રોન છે. સો ઇઝીલી s માંથી ઇલેક્ટ્રોન 1 રિમૂવ થઈ જશે. જ્યારે s કમ્પ્લીટલી ફિલ્ડ હોય એટલે એમાંથી રિમૂવ નહીં થાય. એટલે Na ની એનર્જી છે એ લેસ ધેન Mg હશે. બટ હવે હું આમાંથી એક ઇલેક્ટ્રોન છે લઈ લઉં છું, આમાંથી એક ઇલેક્ટ્રોન લઈ લઉં છું. તો હવે શું થયું? હવે હું સેકન્ડ આયોનાઇઝેશન એન્થાલ્પી છે એની વિશે વાત કરું છું. તો સેકન્ડ આયોનાઇઝેશન એન્થાલ્પીની આપણે જ્યારે વાત કરીએ ત્યારે આમાંથી ઇલેક્ટ્રોન વહી ગયા. સો હવે નિયોનમાંથી ઇલેક્ટ્રોનને રિલીઝ કરવો પડશે અને આમાંથી 1 ને ઇલેક્ટ્રોન રિલીઝ કરવો પડશે. તો નિયોનમાંથી એનર્જી છે એને રિલીઝ કરવા માટે વધારે એનર્જી આપવી પડશે. સો આપણા માટે છે એ સોડિયમ વધારે હશે કોના કરતા? મેગ્નેશિયમ. ક્યારે? સેકન્ડ આયોનાઇઝેશન એન્થાલ્પી છે ત્યારે. ફર્સ્ટ હશે ત્યારે આ હશે. Okay. What are the various factors due to which the ionization enthalpy of the main group elements tends to decrease down the group? So decrease down the group થવાનું main reason છે શું છે? કારણ કે સ્ક્રીનિંગ ઇફેક્ટ આવે or atomic volume આવે. So atomic volume and screening effect એ two main reasons છે. So the main two reasons is atomic volume and screening effect. હવે lithium, sodium, potassium, rubidium and cesium. So 2s1, 3s1, 4s1, 5s1 and 6s1. So the upથી down side આવશે એટલે 1 2 3 4 5 6 આવશે એટલે new orbitals are arrived. So new orbitals આવશે એટલે screening effect increase થશે. So delta H decrease થશે. So atomic volume છે
એમાં સ્ક્રીનિંગ ઇફેક્ટ છે આવશે but 1 upon delta IH. તો when સ્ક્રીનિંગ ઇફેક્ટ છે એ વધે એમ ડેલ્ટા ડીક્રીઝ એટોમિક વોલ્યુમ વધે એમ ડેલ્ટા H છે ડીક્રીઝ થતી જાય. સો આ એનો રિલેશન છે. ઓકે, એટોમિક વોલ્યુમ થી ખબર પડી કે સ્ક્રીનિંગ ઇફેક્ટ નવી ઓર્બિટલ આવે આપણે આને કહીએ 2 3 4 છે અને આપણે કહેવાય પ્રિન્સિપલ ક્વોન્ટમ નંબર છે ઇન્ક્રીઝ થાય. તો પ્રિન્સિપલ ક્વોન્ટમ નંબર ઇન્ક્રીઝ થવાને કારણે પણ આ રીઝન થી થાય. ઓકે, સો આપણે આ 3.18 સુધીના જોયા. નેક્સ્ટ MCQ પર આપણે છીએ. ફર્સ્ટ આયનાઇઝેશન એન્થાલ્પી ઓફ 13 group boron, aluminium, gallium, indium, thallium. How would you explain this deviation from the general trend? So first ionization enthalpy of 13 group છે એમાં how would you explain? હવે એવું છે કે આપણે એને અરેન્જ કરીએ તો highest થી boron ની છે. boron પછી આવે છે thallium. thallium પછી આવે છે આપણા માટે gallium. gallium પછી આવે છે aluminium અને લાસ્ટમાં આવે છે indium. તો આ એનો ઓર્ડર છે. એનું મેઇન રીઝન એ છે કે બોરોન છે એના પછી એલ્યુમિનિયમ આવે ત્યારે એ તો ડિક્રીઝ જ થાય પણ એલ્યુમિનિયમ નું ગેલિયમ આવે ત્યારે ટ્રાન્ઝિશન હોય એ કોન્ટ્રાક્શન થાય એટલે ડી બ્લોક નું કોન્ટ્રાક્શન થાય એટલે ડી બ્લોક માં 10 ઇલેક્ટ્રોન એડ થશે. પછી ગેલિયમ ટુ ઇન્ડિયમ છે એ પાછું ડિક્રીઝ જ થાય છે. પાછું ઇન્ડિયમ ટુ થેલિયમ છે એ પાછું વધે કારણ કે એની અંદર એફ ટ્રાન્ઝિશન આવે લેન્થેનાઇટ કોન્ટ્રાક્શન આવે એટલે 32 ઇલેક્ટ્રોન્સ નો ગેઇન થાય. એટલે જ્યારે એવું ડી બ્લોક નું ટ્રાન્ઝિશન થાય એફ બ્લોક નું આવે કોન્ટ્રાક્શન ત્યારે એમાં ચેન્જ આવે છે. એટલે એનો ઓર્ડર છે આવો કેવો આવે છે ચેન્જ આવે છે. એટલે એમાં એવું હોય કે બોરોન ટુ એલ્યુમિનિયમ છે તો એમાં 8 ઇલેક્ટ્રોન જ વધે પણ અહીંયા જે ટોટલ પાછા નંબર ઓફ ઇલેક્ટ્રોન છે એ 13 માંથી 18 વધે 31 થાય એટલે પાછા આમાં 18 જ વધે પાછું ડિક્રીઝ થાય પણ પાછા અહીંયા 32 વધે એટલે ઇલેક્ટ્રોન નું રિપલ્શન થાય. એટ્રેક્શન ઓફ ફોર્સ છે ઇફેક્ટિવ ન્યુક્લિયસ ચાર્જ છે એના પર આવી જાય એટલે શું થાય કે એમાં ડિક્રીઝ થાય અહીંયા. પછી અહીંયાથી અહીંયા પાછું વધવાનું મેઇન રીઝન છે કે એમાં પાછું FF ટ્રાન્ઝિશન થાય બરાબર એટલે આ એનો રીઝન છે. pair of electron have more electron gain enthalpy. So oxygen ની more electron gain enthalpy હોય કે fluorine ની એનું રીઝન એ છે કે ઓક્સિજન હોય તો 8 હશે તો હીલિયમ 4 આપણા માટે 2s2 2p4 થશે. ફ્લોરીન 9 હશે તો આપણા માટે હીલિયમ 4 2s2 2p5 થશે. So 1 છે 2s2 2p4 છે અને બીજું છે 2s2 2p5. So આ 1 ઇલેક્ટ્રોન થી 1 ઇલેક્ટ્રોન ગેઇન કરે અને 2 ઇલેક્ટ્રોન જે 1 ઇલેક્ટ્રોન ગેઇન કરે is more electron gain enthalpy. તો આમાં આન્સર આવે ફ્લોરીન. આ પેરમાં જવાબ આપવાનો અને ફ્લોરીન અને ક્લોરીન હોય તો પાછો આન્સર ક્લોરીન આવે કારણ કે ફ્લોરીન તો એમાં 2s2 2p5 હોય આમાં 3s2 3p5 હોય તો 3s2 જે 3p5 છે 3s2 3p5 છે 3s 3p છે એ આઉટર મોસ્ટ ઓર્બિટ છે અને 2s2 ઇનર ઓર્બિટ છે તો આઉટર મોસ્ટ ઓર્બિટ નો જે ઇલેક્ટ્રોન ઈઝીલી ઇલેક્ટ્રોન ગેઇન કરી 2s2p કરતા સો એમાં ફ્લોરીન કરતા ક્લોરીન આવશે. Would you expect the second electron gain enthalpy oxygen as positive, more negative or less negative than the first? Justify your answer. So oxygen માટે એવું આવે કે સો ઓક્સિજન થી 1 ઇલેક્ટ્રોન થી ગેઇન કરશે તો O- થશે. સો ત્યારે એની ડેલ્ટા H ની વેલ્યુ એપ્રોક્સ 141 કે 142 કિલો જૂલ પર મોલ આવે. બટ હવે એ ઓક્સિજન માઈનસ છે એમાં તમે 1 બીજો ઇલેક્ટ્રોન એડ કરો સો 1 ઇલેક્ટ્રોન બીજો એડ થાય તો O- 2 થઈ જાય. સો O- માંથી O- 2 થશે ત્યારે આ માઈનસ નો 1 અને આ બંને ઇલેક્ટ્રોન નું રિપલ્શન થશે અને એનર્જી છે એબ્સોર્બ થશે. સો એનર્જી એબ્સોર્બ થશે એટલે ડેલ્ટા H ની વેલ્યુ +780 કિલો જૂલ પર મોલ આવશે. એટલે ફર્સ્ટ છે એક્ઝોથર્મિક પ્રોસેસ છે અને સેકન્ડ છે આપણા માટે એન્ડોથર્મિક પ્રોસેસ છે બરાબર કારણ કે ત્યારે ફર્સ્ટ એમાંથી ઇલેક્ટ્રોન છે ઈ એડ થવાને કારણે એનર્જી રિલીઝ થાય છે બટ ઇલેક્ટ્રોન બીજો એડ થશે એટલે ઇલેક્ટ્રોન નું રિપલ્શન થશે એનર્જી એબ્સોર્બ થશે એટલે 780 કિલો જૂલ પર મોલ એનર્જી થશે બરાબર.
પછી બેઝિક ડિફરન્સ ઇન ઇલેક્ટ્રોન ગેઇન એન્થાલ્પી ઇલેક્ટ્રોનેગેટિવિટી. ઇલેક્ટ્રોનેગેટિવિટી છે ઈ જ્યારે કોઈની વચ્ચે કોવેલેન્ટ બોન્ડ બનતો હોય ત્યારે એના મોલેક્યુલ્સ માં રહેલા એટમ્સ હોય ઈ એટમ્સ ની ઇલેક્ટ્રોન એટ્રેક્ટ કરવાની જે ટેન્ડન્સી છે એને ઇલેક્ટ્રોનેગેટિવિટી કહેવાય. એટલે કોવેલેન્ટ બોન્ડ માં રહેલા મોલેક્યુલ ના એટમ્સ હોય ઈ એટમ્સ છે એના વચ્ચે જે ઇલેક્ટ્રોન નો એટ્રેક્ટ કરવાનું જે ટેન્ડન્સી છે એને આપણે ઇલેક્ટ્રોનેગેટિવિટી કહીએ. અને ઇલેક્ટ્રોન ગેઇન એન્થાલ્પી છે આપણી માટે કોઈ ગેસિયસ એટમ છે ઈ કોઈ ગેસિયસ એટમ છે ઈ ઇલેક્ટ્રોન છે એને એટ્રેક્ટ કરે ત્યારે એને આપણે ઇલેક્ટ્રોન ગેઇન એન્થાલ્પી કહેવાય. ત્યારે એનર્જી રિલીઝ થાય ઓર એનર્જી એબ્સોર્બ થાય. How would you react to the statement that electron negativity of nitrogen on Pauling scale is 3 in all the nitrogen compounds is remain same? No. Electron negativity ની વેલ્યુ છે ને ઈ નાઇટ્રોજન માટે 3 છે ઈ ફિક્સ નથી. ઈ બીજા કોઈ એલિમેન્ટ સાથે ઈ એડ થાય છે એટલે એના હાઇબ્રિડાઇઝેશન નો ટાઈમ હાઇબ્રિડાઇઝેશન કયું છે sp sp3 sp2 પછી નંબર ઓફ ઇલેક્ટ્રોન જે છે એના આઉટરમોસ્ટ ઓર્બિટમાં હોય ઈ બીજા કયા એલિમેન્ટ છે એની સાથે જોડાય છે એના પર ડિપેન્ડન્ટ છે. બરાબર. તો હાઇબ્રિડાઇઝેશન નો ટાઈપ નંબર ઓફ ઇલેક્ટ્રોન અને કયા એલિમેન્ટ સાથે જોડાય છે એના પર ડિપેન્ડન્ટ છે. Describe the theory associated with the radius of an atom as it gain an electron. So electron gain કરશે તો શું થશે? એમાં ઇલેક્ટ્રોન એડ થશે. So એનો ઇફેક્ટિવ ન્યુક્લિયર ચાર્જ ડિક્રીઝ થશે. બરાબર. So ઇલેક્ટ્રોન ગેઇન થશે ત્યારે એની રેડિયસ શું થશે? રેડિયસ ઇન્ક્રીઝ થશે. જ્યારે લોસ થશે ઇલેક્ટ્રોનનો ત્યારે શું થશે? એનો ઇફેક્ટિવ ન્યુક્લિયર ચાર્જ ઇન્ક્રીઝ થશે કારણ કે લોસ થયો એટલે શું થાય? પ્રોટોન કરતા ઇલેક્ટ્રોન થી ડિક્રીઝ થઈ જાય અને ત્યારે લોસ ઇલેક્ટ્રોન થશે ત્યારે રેડિયસ શું થશે? ડિક્રીઝ થશે. લોસ ઓફ ઇલેક્ટ્રોન એટલે રેડિયસ ડિક્રીઝ, ગેઇન્સ ઓફ ઇલેક્ટ્રોન એટલે રેડિયસ ઇન્ક્રીઝ અને ઇફેક્ટિવ ન્યુક્લિયર ચાર્જ છે એ પ્રમાણે વધઘટ થાય. Would you expect the first ionization enthalpy for two isotopes of the same element to be the same or different? Justify. એટલે કોઈ આઇસોટોપ્સ છે. હવે આઇસોટોપ્સ ખબર છે? આઇસોટોપ્સ નો મીન શું થાય કે આને આઇસોટોપ કહેવાય. 1H1 1H2 or 1H3 આ બધા આપણા માટે શું છે? આઇસોટોપ્સ છે. સો એ આપણા માટે આઇસોટોપ્સ છે એટલે એના Z છે એ સેમ છે. સો આઇસોટોપ્સ હશે તો આપણા માટે શું થશે? એના Z સેમ થશે એટલે નંબર ઓફ પ્રોટોન છે એ સેમ થશે. બરાબર. સો નંબર ઓફ પ્રોટોન એમાં સેમ થશે એટલે આઇસોટોપ્સ છે એમાં નંબર ઓફ એટોમિક નંબર સેમ છે, આઉટરમોસ્ટ ઓર્બિટ ઇલેક્ટ્રોનિક કોન્ફિગરેશન સેમ થાય એટલે એના માટે સેમ હશે. એલિમેન્ટ છે ની ફર્સ્ટ એનાલિસિસ એન્થાલ્પી કેવી છે? સેમ હોવાનું મેઇન રીઝન એટોમિક નંબર સેમ, આઉટરમોસ્ટ ઓર્બિટ ઇલેક્ટ્રોન સેમ એટલે સેમ થશે. What are the major difference between metal and non-metals? તો metal અને non-metal છે એનો મેજર ડિફરન્સ છે એ ઇલેક્ટ્રોનેગેટિવિટી છે. કારણ કે મેટલ હશે એ ઇલેક્ટ્રોન પોઝિટિવ હશે કારણ કે ઇલેક્ટ્રોન ની લોસ કરશે. non-metal છે એ પોતે ઇલેક્ટ્રોન શું કરશે? એક્સેપ્ટ કરશે. એટલે non-metal છે ઇલેક્ટ્રોન એક્સેપ્ટ કરશે. મેટલ છે ઇલેક્ટ્રોન લોસ કરશે તો મેટલ છે એ પોતે ઇલેક્ટ્રોન લોસ કરશે અને નોન મેટલ છે ઇલેક્ટ્રોન શું કરશે? એક્સેપ્ટ કરશે. તો નોન મેટલ છે ઇલેક્ટ્રોન એક્સેપ્ટ કરશે એટલે એ ઇલેક્ટ્રોન નેગેટિવિટી હશે, નેગેટિવ હશે અને મેટલ છે ઇલેક્ટ્રોન કેવો હશે? પોઝિટિવ હશે. આપણે જોયું છે. હવે આઇડેન્ટિફાય એન એલિમેન્ટ વિથ 5 ઇલેક્ટ્રોન ઇન આઉટર સબસેલ. તો 5 ઇલેક્ટ્રોન આઉટર સબસેલ માં હોય એટલે આઉટર મોસ્ટ ઓર્બિટ NH2NP5. સો NH2NP5 હોય તો આપણા માટે શું આવે? ફ્લોરિન આવે, ક્લોરીન આવે, બ્રોમિન આવે ઓર આયોડિન આવે. બરાબર. NH2NP5 થશે એટલે identify an element would tend to lose 2 electrons. Lost 2 electron કોણ કરે? Lost 2 electron Be, Mg, Ca, Sr, Ba. અને પછી છે identify an element would tend to gain 2 electron. તો gain 2 electron કોણ કરે? O, S, Sc, T વાળો. Identify the group having metal, non-metal, liquid as well as gas at the room temperature. તો એ આપણી માટે હેલોજન ગ્રુપ
છે. હવે જો જનરલી એમાં બધું નથી આવતું. ફર્સ્ટ ઇન છે કે બધા રૂમ ટેમ્પરેચર એ ગેસ ના ફોર્મ હોય, મોટા ભાગના નોન મેટલ હોય, લિક્વિડ હોય, પણ મેટલ છે એવું નથી આવતું. એક એસ્ટેટાઇન છે પણ રેડિયોએક્ટિવ એલિમેન્ટ થાય. ઓકે, તો આપણે 3.27 સુધી જોયું. આન્સર તમારે લખવાના છે. ઓકે, પછી નહીં આવડે તો હું પાછો મોકલી દઉં, તમે તમારે ટ્રાય કરજો. ઓકે, હવે આપણે 13 ક્વેશ્ચન જેવા બાકી છે આપણે જોઈ લઈએ. Increasing order of reactivity among group 1 Li, Na, K, Rb and Cs. હવે કેવું હશે? Li, Na, K, Rb, Cs. તમે ઉપરથી નીચે આવશો, બરાબર? તો ઇન્ક્રીઝિંગ ઓર્ડર આ રીતે આવશે, કારણ કે આઉટરમોસ્ટ ઓર્બિટમાં ન્યૂ ઇલેક્ટ્રોન છે એ એરાઇવ થતા જાય, ન્યૂ ઇલેક્ટ્રોન આવતા જાય, બરાબર? બીજું કે આની અંદર તમને ખબર છે 2s1 છે, 3s1. આજના દિવસે આપણે કેટલા વાર લખીએ? આ 4s1, 5s1, 6s1. તો ન્યૂ આવ્યો એટલે આગળનો જે પ્રિન્સિપલ ક્વોન્ટમ નંબર છે 2 3 4 5 6 છે ઇન્ક્રીઝ થાય. સો એટલે ઉપરથી નીચે આવશું તો મેટલની રિએક્ટિવિટી વધશે. બટ 17 ગ્રુપ છે એની અંદર ઊંધું છે, ફ્લોરિન, ક્લોરિન, બ્રોમિન, આયોડિન, બરાબર? ઈ એના ઇલેક્ટ્રોડ પોટેન્શિયલની વેલ્યુ ઉપર ડિપેન્ડ કરે, બરાબર? અને ઇલેક્ટ્રોડ પોટેન્શિયલ છે એવું આપણે ભણવું નથી આવતું, જે આપણે રેડોક્સ 6 અત્યારે આવશે એટલે આપણે જનરલી અહીંયા મૂકી દીધું છે, પણ ઇલેક્ટ્રોડ પોટેન્શિયલ રિલેટેડ આવવું જોઈએ. એટલે એવું થાય, આની વેલ્યુ છે 0.53 છે, આની વેલ્યુ 0.106 કે 108 જેવી છે, આ છે 1.36 છે અને 2.87 છે. એટલે આનો પોટેન્શિયલ છે વધારે છે એટલે એ રીતે વેલ્યુ આવે, બરાબર? એટલે એ પરથી લખેલું છે, આ પોટેન્શિયલની વેલ્યુ પરથી લખેલું છે. બાકી આપણે તો મેઇન લિથિયમ સોડિયમ પોટેશિયમ રૂબિયમ ઝીઝિયમ થી આવે. જનરલ ઇલેક્ટ્રોનિક કોન્ફિગરેશન ઓફ S, P, D and F. સો S હોય એની માટે શું આવશે? તો S માં આલ્કલી મેટલ એટલે NS1 ને આલ્કાઇલ અર્થ મેટલ એટલે NS2. સ્ટાર્ટિંગ થાય 1 થી 1s1 1s2 1s1 2s1 3s1 4 5 6 અને 7. અહીંયા થાય સ્ટાર્ટિંગ 2 થી 2s2 3s2 4s2 5s2 એવી રીતે. પણ અહીંયા 1s2 આવે હિલિયમ માટે. P બ્લોક હોય, સો P બ્લોક હોય તો એની અંદર NS2 NP1 થી સ્ટાર્ટ કરીને NS2 NP6 સુધી આવે. આ 13 ગ્રુપ છે, આ 18 ગ્રુપ છે એમાં. D બ્લોક હોય તો D બ્લોક માટે આન્સર કઈ રીતે આવે? D બ્લોક હોય તો NS1 or 2 આવશે, n-1 D હશે એમાં 1 to 10 આવશે, બરાબર? NS માં 1 or 2 આવશે અને n-1 1 to 10 આવશે. F બ્લોક હોય, સો F બ્લોક ની અંદર NS2 કમ્પલસરી આવશે, n-1 D આવશે 0 or 1 અને n-2 F આવશે 0 to 40. સો F બ્લોક ની કોમન ઇલેક્ટ્રોનિક કોન્ફિગરેશન છે 4f અને 5f માટે. આ છે આપણા માટે 3d 4d 5d અને 6d માટે થાય. ઓકે, એસેન્સ ધ પોઝિશન ઓફ એલિમેન્ટ. તો આપણે એલિમેન્ટને જોવું છે કે કયું એલિમેન્ટ બને. આનું જનરલ ઇલેક્ટ્રોનિક કોન્ફિગરેશન હતી S બ્લોક માટે કઈ હોય, D બ્લોક માટે કઈ હોય, D બ્લોક માટે કઈ હોય, બરાબર છે? આ F બ્લોક માટે કઈ છે. તમારા એલિમેન્ટ ગોતવું છે. સો અહીંયા વાળી માટે આવે 3s2 3p4. તો જ્યારે 3s2 3p4 આવે ત્યારે આગળ નિયોન આવે, તમને એવું શીખવાડ્યું છે. તો 10 ને 2 12 ને 4 16 થાય, એટલે 16 એટલે કોણ આવે? S, સલ્ફર. હવે અહીંયા તમે 4 એડ કરશો, જ્યાં n છે ત્યાં તમારે 4. તો આ એવું છે કે જ્યાં n છે ત્યાં 3 મૂકવાના છે. તો અહીંયા n છે ત્યાં 4 મૂકવાના છે. તો આપણી માટે અહીંયા આવશે 4s2. 4 માંથી 1 જશે એટલે 3d2 આવશે. જ્યારે 4s 3d ક્યારે આવે? જ્યારે એ r1 હોય ત્યારે. સો 18 ને 2 20 માં 2 ઉમેરો એટલે 22. 22 મીન્સ કોણ આવશે? ટિટેનિયમ, Ti. હવે અહીંયા 6 છે તો અહીંયા હું લખી 6s2. 6 માંથી 1 જશે એટલે અહીંયા આવશે 5d1. 6 માંથી 2 જશે એટલે અહીંયા આવશે 4f7. એટલે જ્યારે 6s2 6p આવે ત્યારે આપણા માટે આવે xenon. સો 454 then 56 57
અને 7 64 તો 64 નો એલિમેન્ટ છે Gb ગેડોલિનિયમ બરાબર અને જેના આપણે 58 થી 71 એલિમેન્ટ આવડે થાય બરાબર હવે આપણે એક ક્વેશ્ચન જોયો તો ગેડોલિનિયમ હતો ત્યારે હવે આ બધા એલિમેન્ટ છે તમને આની વેલ્યુ પરથી આવડી જવું જોઈએ તમને બધી ઇલેક્ટ્રોન ગેઇન એન્થાલ્પી ની વેલ્યુ શીખવાડી છે એક આ છે તો આના પરથી આવડી જવું જોઈએ જો આ 60 છે તો તમને હું શીખવાડ્યું છે 46 47 48 53 અને 60 તો 60 વાળું કોણ હતું એલિમેન્ટ લિથિયમ ઓકે પછી 46 47 48 લીના કે આ પોટેશિયમ હતું પછી 38 હોય તો 38 હોય તો શું આવશે આપણી માટે ફ્લોરિન ક્લોરીન બ્રોમિન તો આ 30 આ 328 તો ફ્લોરિન આવશે ચાલો બરાબર પછી આ 349 હતું આ 325 હતું અને આયોડિન હતું 295 વાળું કોણ આવશે આયોડિન 48 પ્લસ 48 હતું તો પ્લસ કોની હોય ઇનર્ટ એલિમેન્ટ ની તો આ કોણ આવશે હિલિયમ અને 40 છે એ નથી આપણે પણ આ 738 છે તો તમને ખબર છે સોડિયમ માટે 496 આયોનાઇઝેશન એન્થાલ્પી છે સોડિયમ માટે 496 હતી ત્યારે મેગ્નેશિયમ માટે 737 હતું એટલે આપણા માટે આ કયું એલિમેન્ટ આવે મેગ્નેશિયમ હવે આન્સર લીસ્ટ રિએક્ટિવ એલિમેન્ટ રિએક્ટિવિટી નો હોય તો કોણ આવે હિલિયમ મોસ્ટ રિએક્ટિવ એલિમેન્ટ તો મોસ્ટ રિએક્ટિવ માં મેટલ જે હોય આવે સોડિયમ પોટેશિયમ મેગ્નેશિયમ મેગ્નેશિયમ ને પોટેશિયમ માં આવે પોટેશિયમ જ આવે મેગ્નેશિયમ કરતા પાછળ છે એટલે ઉપરથી નીચે આવો તો એ મેટલ રિએક્ટિવિટી વધે મોસ્ટ રિએક્ટિવ નોન મેટલ સો એ નોન મેટલ જે હોય મોસ્ટ રિએક્ટિવ હોય તો આપણા માટે ફ્લોરિન આવશે પછી અહીં આયોડિન આવશે પછી MX2 ટાઈપનો કોમ્પાઉન્ડ બનતો હોય MX2 ટાઈપનો તો M+2 હોય ને X- હોય તો જેની વેલેન્સી 2 હોય જેની ઓક્સિડેશન સ્ટેટ 2 હોય એવું એલિમેન્ટ કયું છે આપણા માટે મેગ્નેશિયમ તો આપણા માટે એ મેગ્નેશિયમ આવશે એટલે અહીંયા હિલિયમ છે તો આપણા માટે અહીંયા 5 આન્સર આવે કારણ કે આની મેળે છે પોટેશિયમ છે તો અહીંયા 2 આવે ફ્લોરિન છે તો આપણી માટે અહીંયા 3 આવશે અહીંયા આયોડિન છે તો આપણી માટે અહીંયા 4 આવશે મેગ્નેશિયમ છે તો આપણા માટે અહીંયા 6 આવશે અને MX હોય તો જેનું પ્લસ હોય ને X માઈનસ એવું હોય તો +1 લિથિયમ હોય આપણા માટે 1 આવશે સો આપણા માટે આ રીતના બધા આન્સર આવે બરાબર છે તો આપણે આ રીતે આવડવું જોઈએ મેં બધી વેલ્યુ તમને યાદ રાખવાનું કેટલા વખત એવું છે યાદ રાખતા આવડવું જોઈએ હવે આ બધા કોમ્પાઉન્ડ આ બધા એલિમેન્ટ આપ્યા છે આમાંથી કયું કોમ્પાઉન્ડ નું ફોર્મેશન થાય તો આપણે એ જોવું છે કે લિથિયમ એન્ડ ઓક્સિજન હોય બરાબર તો આપણે અહીંયા લખીએ છીએ જો તમે ધ્યાન આપજો લિથિયમ પ્લસ હોય ઓક્સિજન -2 હોય તો Li2O બને એવી રીતે મેગ્નેશિયમ અને નાઇટ્રોજન હોય તો મેગ્નેશિયમ +2 હોય નાઇટ્રોજન -3 હોય તો Mg3N2 બને એવી રીતે એલ્યુમિનિયમ અને આયોડિન હોય તો Al+3Ni- એટલે Ali3 બને સિલિકોન અને ઓક્સિજન હોય તો સિલિકોન +4 હોય ઓક્સિજન -2 હોય તો બંનેને બેલેન્સ કરો તો આને 2 થી મલ્ટીપ્લાય કરવું પડે એટલે +4 ને -4 થાય એટલે અહીંયા બને SiO2 ફર્સ્ટ ફરસમાં PF3 પણ બને અને PF5 પણ બને કારણ કે બંનેની વેલેન્સી 3 અને 5 બંને હોય 71 નું એલિમેન્ટ છે એ આપણને ખબર હોવી જોઈએ લેન્થેનમ થી લ્યુટેશિયમ 58 to 71 સીલિયમ થી લ્યુટેશિયમ સો લ્યુટેશિયમ એ એલિમેન્ટ છે લ્યુટેશિયમ માં એની વેલેન્સી જે +3 હોય કારણ કે એ 1 2 અને 3 માં ગ્રુપ ની અંદર બધા એલિમેન્ટ આવે છે કારણ કે S માં 1 S માં 2 પછી 57 પછી ઇનર ટ્રાન્ઝિશન માં બધા થર્ડ ગ્રુપ ના એલિમેન્ટ કહેવાય એટલે બધાની કોમન વેલેન્સી +3 હોય F- એટલે LuF3 આવું બને in the modern periodic table the period indicate the value of તો પીરિયડ માં 1s આવે 2s આવે 3s આવે 4s આવે 5s આવે 6s આવે 7s આવે સો આગળના બધા નંબર છે એ આપણને આપે છે પ્રિન્સિપલ ક્વોન્ટમ નંબર એટલે પ્રિન્સિપલ ક્વોન્ટમ નંબર આપણા માટે આપે એટલે આપણા માટે એ છે પ્રિન્સિપલ ક્વોન્ટમ નંબર છે
which of the following statements related to modern periodic table is not correct? એમાં ટોટલ 4 એમાં ઓપ્શન આપેલા છે. હવે એમાં એવું કીધેલું છે કે p બ્લોક હોય જેમાં 6 ઇલેક્ટ્રોન એડ થાય કારણ કે એમાં 6 ગ્રુપ છે. હવે લખ્યું છે d બ્લોક ની અંદર 8 ઇલેક્ટ્રોન એડ થાય કારણ કે એમાં 8 ગ્રુપ છે. આ રોંગ કહેવાય. d ની અંદર 10 ઇલેક્ટ્રોન એડ થાય કારણ કે એમાં 10 ગ્રુપ છે. પછી બધા જે ગ્રુપ હોય એટલા જ એમાં ઇલેક્ટ્રોન એડ થાય એ પણ રાઈટ જ છે. એટલે આ રોંગ આન્સર આવે. anything that influences the valence electron will affect the chemistry of the element. Which factor does not affect the valence? valence એને કયું એવું ફેક્ટર છે જે affect નથી કરતું? તો એ affect નથી કરતું એ એનો ન્યુક્લિયર માસ છે. બરાબર? સો એનો ન્યુક્લિયર માસ છે એટલે નંબર ઓફ ન્યુટ્રોન છે એનાથી જે ન્યુક્લિયર માસ જનરેટ થાય એને ઇફેક્ટ નથી કરતું. ઓકે, આ 3.35 થી કે આવે બધા એમસીક્યુ ટાઈપ જ બાકી છે. આપણે ફટાફટ જોઈ લઈએ એટલે ક્લિયર થાય. આ બધું બુકની એક્સરસાઇઝ છે, તમને કરાવું છું. આ બધા તમારી માટે બુકની એક્સરસાઇઝ જ છે. તમારે બુક લઈને સાથે બેસવું મોટા ભાગે, કારણ કે બુક લઈને સાથે બેસશો એટલે તમને કોઈ જગ્યાએ એવું બને કે ક્યાંક શબ્દ નો વંચાયો એટલે વંચાય. બાકી હું તમને લખું છું, કોઈ પાસે બુક ન હોય તો આ બધું થાય. બરાબર? હવે ટોટલ 5 એમસીક્યુ બાકી રહેશે આપણે જોઈ લઈએ. The size of isoelectronic species F minus Ne or Na plus affected by એ કોનાથી affect થાય? હવે affect થાય ENC effective nucleus charge થી affect થાય. બરાબર? એનું મેઇન રીઝન એ છે કે કા એનો આપણે એમ કહેવાય કે ઇફેક્ટિવ ન્યુક્લિયસ ચાર્જ છે વધે કે ઘટે. પણ એમાં શું છે, મેટલ અને નોન મેટલ હોય એ પરથી કેટાયન અને એનાયન થાય છે. પ્રોટોન અને ઇલેક્ટ્રોન છે એનું ઇલેક્ટ્રોન છે લોસ થાય કે ઇલેક્ટ્રોન ગેઇન થાય, એનાથી ઇફેક્ટિવ ન્યુક્લિયસ ચાર્જ ઉપર ઇફેક્ટ કરે. બરાબર? ઇનકરેક્ટ સ્ટેટમેન્ટ ઇન રિલેશન ટુ આયોનાઇઝેશન એન્થાલ્પી. ટોટલ 4 સ્ટેટમેન્ટ આપેલા છે. એમાં એવું કીધું છે ફર્સ્ટ સ્ટેટમેન્ટમાં કે નંબર ઓફ ઇલેક્ટ્રોન્સ જેમ ઇન્ક્રીઝ થાય, નંબર ઓફ ઇલેક્ટ્રોન છે એ જેમ ઇન્ક્રીઝ થાય એમ એની IE છે એ ઇન્ક્રીઝ થાય. હવે નંબર ઓફ ઇલેક્ટ્રોન તો તમે આમ જાવ તો ઇન્ક્રીઝ થાય અને ગ્રુપમાં જાવ તો ઇન્ક્રીઝ થાય, પિરિયડમાં જાવ તો ઇન્ક્રીઝ થાય, ગ્રુપમાં જાવ તો ઇન્ક્રીઝ થાય. એટલે એનું રિઝલ્ટ નથી આવતું. એટલે જે ફર્સ્ટ છે એ આન્સર આવે. બાકી નોન મેટર બાકી શું થાય કે ઇનર્ટ એલિમેન્ટ હોય એની માટે લખેલું છે. પણ આ જ આવે કે નંબર ઓફ ઇલેક્ટ્રોન જેમ ગેઇન થાય એનું આયોનાઇઝેશન એન્થાલ્પી ઇન્ક્રીઝ થાય, એવું રોંગ છે. બરાબર? હવે આને તમારે મેટાલિક કેરેક્ટરના ઓર્ડરમાં એરેન્જ કરવા છે. તો તમને ખબર છે કે બોરોનના નીચે એલ્યુમિનિયમ આવે, પોટેશિયમ અહીંયા આવે, મેગ્નેશિયમ અહીંયા. તો જેમ ઉપરથી નીચે જાવ એમ મેટાલિક ઓર્ડર વધે. એટલે પોટેશિયમ વધારે મેટલના કેરેક્ટરમાં હશે, પછી મેગ્નેશિયમ હશે, પછી એલ્યુમિનિયમ હશે, લાસ્ટમાં બોરોન હશે. તો આ તમારો ઓર્ડર છે. અને પીરિયોડિક ટેબલના ફોર્મમાં ગોઠવો એટલે તમને ખબર પડી જાય કે જે નીચે છે એ મેટલ વધારે છે. આને નોન મેટાલિક ફોર્મમાં તમારે ગોતવું છે. તો નોન મેટાલિક કરવું હોય તો તમારે શું થાય કે જો પેલા બોરોન આવે, પછી કાર્બન આવે, પછી નાઇટ્રોજન આવે, પછી ફ્લોરિન આવે અને આની નીચે સિલિકોન આવે. તો સિલિકોન તો મેટલ જ છે ને સિલિકોન તો લાસ્ટમાં જ આવશે. પછી તમારે શું આવશે કે પહેલા તમારે લખવું પડશે ફ્લોરિન, પછી લખવું પડશે નાઇટ્રોજન, પછી લખવું પડશે કાર્બન અને પછી લખવું પડશે બોરોન, પછી સિલિકોન આવશે. કારણ કે તમે જેમ ગ્રુપમાં આગળ જશો એમ એનું મેટલ કેરેક્ટર ડિક્રીઝ થશે અને નોન મેટલ કેરેક્ટર ઇન્ક્રીઝ થશે. આ નોન મેટલ છે, આ નોન મેટલ છે, આ નોન મેટલ છે, આ નોન મેટલ છે, પછી સિલિકોન છે એ મેટલ છે. એટલે ઉપર નીચે આવશે ને નોન મેટલ એટલે એ સેમી મેટલ છે, નોન મેટલ તો નથી. હવે FClO અને N છે. તો જનરલી આવું હોય N O અને F. આવ્યું છે 15 ગ્રુપ, 16 ગ્રુપ અને 17 ગ્રુપ થયું. હવે એમાં ફ્લોરિન પછી નીચે ફ્લોરિન આવે, પણ ઓક્સિજન છે એ વધારે કેમિકલ રિએક્ટિવ છે ધેન ફ્લોરિન. તો આવી રીતનો ઓર્ડર આવશે. એટલે ઓક્સિજન છે મોર રિએક્ટિવ ધેન ફ્લોરિન. સો એ NClO ને આવશે. બરાબર? સો એ મોર તમને પીરિયોડિક ટેબલ આવડે લેના નથી આવડે. તમારે આ 14 ક્વેશ્ચન છે એ તમારે લખવાના છે એના આન્સર સાથે. નેક્સ્ટ ટાઈમ આપણે કેમિકલ બોન્ડિંગ સ્ટાર્ટ કરશું. આ આપણે ચેપ્ટર છે એ સરસ રીતે પૂર્ણ કર્યું છે. તમે સરસ ભણાવો એ અગત્યનું છે.
બરાબર. અને ગમે ત્યારે બધી વસ્તુ યાદ હોવી જોઈએ, વેલ્યુ યાદ હોવી જોઈએ, બધા કન્સેપ્ટ યાદ હોવા જોઈએ, એ બધું મેઇન અગત્યનું છે, ઇમ્પોર્ટન્ટ છે. થેન્ક યુ. આપણે આગળ મળીએ ત્યારે આપણે નવા ચેપ્ટરથી મળીએ. થેન્ક યુ.